નાલંદા સ્કૂલ ગોધરા ધોરણ 4 વિષય ગુજરાતી પાઠ 3 સંખલાની બહેન છીપલી. પાઠની સમજૂતી તો સમજી ગયા બેટા આપણે, પરંતુ હવે આપણે સ્વાધ્યાય કરીશું, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તૂટેલી ફૂટેલી 20 ઝૂંપડીઓનું વર્ણન ક્યાંના વિસ્તારનું છે? બરાબર, પાઠની અંદર તૂટેલી ફૂટેલી ઝૂંપડીઓનું વર્ણન કર્યું છે, પરંતુ એ ક્યાંનું વર્ણન છે, કયાનો વિસ્તાર છે, તમને ખબર હોવી જોઈએ. બરાબર, તો જવાબ આવશે સુલતાનાબાદ. નંબર 2, દિવ્યેશના વિસ્તારની ઝૂંપડીઓની છત અને દિવાલો શાની બનેલી હતી? બરાબર, પાઠ સમજાવ્યો એ સમય દરમિયાન જો તમે બરાબર ધ્યાન આપ્યું હોય તો તમને ખબર હશે કે એની ઝૂંપડીઓ અને દિવાલો શેની હતી? તો કે ઝૂંપડીઓની છત અને દિવાલો કાણા પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા અને કાપડ વગેરેની બનેલી હતી. જે નીચે જૂનું પુરાણું વસ્તુ પડેલું હોય એ વસ્તુ તેઓ વીણી લાવે અને એમાંથી પછી પોતાના ઘર બનાવે છે. બરાબર, એવા ઘરની અંદર દિવ્યેશ રહેતો હતો. આગળ નંબર 3, દિવ્યેશ કેવા ઘરમાં રહેતો હતો? તો કે દિવ્યેશ તૂટેલા ફૂટેલા ઝૂંપડી જેવા નાના ઘરમાં રહેતો હતો. દિવ્યેશની પરિસ્થિતિ સારી ન હતી, તેથી તે તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહેતો હતો. નંબર 4, દિવ્યેશ ચાની લારીએ કેવા કેવા પ્રકારના કામ કરવા માટે ટેકો કરતો હતો? બરાબર, દિવ્યેશના પિતાજીની ચાની લારી છે એવું તમને પાઠમાં ખબર પડી, પરંતુ તે પપ્પાને કામમાં કેવો ટેકો કરતો હતો? તો જવાબ આવશે, દિવ્યેશ ચાની લારીએ વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચવી વગેરે જેવા કામો કરતો હતો. જે કામ એનાથી થાય એવા કામ હતા. પપ્પા ચા બનાવીને જે વ્યક્તિઓ પીવા માટે આવે છે એમને આપે, તો બાકીના એઠા જૂઠા જે વાસણ હોય એ ઘસી નાખે છે એ. બરાબર, બાકીનાને ચા આપે છે, વાસણ ઘસી કાઢે છે, કુલ્ફી વેચી આપે છે, એવું નાના નાના કામોમાં મદદ કરતો હતો. નંબર 5, દિવ્યેશ છીપલામાંથી શું શું બનાવીને વેચતો હતો? તો જવાબ આવશે, દિવ્યેશ છીપલામાંથી હાર, બુટ્ટી અને ઝાંઝર બનાવતો હતો. બરાબર, ઓક્સિડાઇઝની વસ્તુઓ હોય એમાં એવું જોવા મળે. અને સંખલા અને છીપલામાંથી આપણે નવરાત્રિના સમય દરમિયાન વ્યક્તિઓ, બધી છોકરીઓ પહેરતી હોય કે ત્યારે તમને એ વસ્તુ વધારે જોવા મળે છે. નંબર 6, દિવ્યેશ કુલ્ફીની પટ્ટીઓમાંથી શું શું બનાવીને કમાણી કરતો હતો? તો જવાબ આવશે, દિવ્યેશ કુલ્ફીની પટ્ટીઓમાંથી વિમાન, ઘર, હોડી બનાવી તેમને રંગના છાંટણાથી સજાવીને વેચતો હતો અને કમાણી પણ કરતો હતો. બરાબર, કુલ્ફીની પટ્ટીઓમાંથી, કુલ્ફી આપણે ખાઈને પછી નાખી દઈએ છીએ, એ વેસ્ટ વસ્તુ છે, તો એ વેસ્ટ વસ્તુઓમાંથી એ વિમાન, ઘર અને હોડી જેવી વસ્તુઓ બનાવે છે, બેસ્ટ વસ્તુ બનાવે છે, પછી એને કલર કરી દે છે, રંગીન કરી દે છે અને પછી વેચીને પૈસા કમાતો હતો. નંબર 7, આચાર્યશ્રીએ દિવ્યેશની આવડત વિશે શું વાત કરી? તો જવાબ આવશે, આચાર્યશ્રીએ દિવ્યેશની આવડત વિશે વાત કરતાં કહ્યું કે દિવ્યેશ તો આપણો કલાકાર છે, આપણને નકામી લાગતી ચીજોમાંથી મજાની વસ્તુઓ બનાવી કાઢે છે. બરાબર, આપણને જે નકામી વસ્તુઓ હોય એ વસ્તુઓમાંથી સારી એવી વસ્તુઓ બનાવે છે, એ આપણો એક બેસ્ટ કલાકાર છે, એવું એના જન્મદિવસે આચાર્યશ્રીએ વાતો કરી હતી, અનાઉન્સમેન્ટ કર્યું હતું. નંબર 8, રક્ષાબંધનને સૌ પોતપોતાના ભાઈ બહેનને લઈને શાળાએ શા માટે આવશે? તો જવાબ આવશે કે દિવ્યેશ પાસેથી મનગમતી રાખડીઓ ખરીદવાની હોવાથી સૌ પોતપોતાના ભાઈ બહેનને લઈને આવશે. જન્મદિવસે આચાર્યશ્રીએ અનાઉન્સમેન્ટ કર્યું હતું ને કે બધા જ પોતપોતાના ભાઈ બહેનને લઈને રક્ષાબંધનના દિવસે શાળાએ આવજો, આપણે દિવ્યેશે બનાવેલી રાખડીઓ જ ખરીદીશું. બરાબર, એટલે રક્ષાબંધનના દિવસે સૌ પોતપોતાના ભાઈ બહેન સાથે શાળાએ આવે છે. નંબર 9, દિવ્યેશે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરીને રાખડીઓ બનાવી? બરાબર, દિવ્યેશ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવે છે, તો એણે રાખડીઓ પણ એ જ રીતે બનાવી. તો દિવ્યેશે ચણોઠી,
બરાબર. ચણોથી તમે જોઈ ના હોય કદાચ, પણ એવું ઝાડ આવે ને નાના નાના લાલ કલરની આવે એ. કારેલાના બી, લાકડાની પટ્ટીઓ, તારામંડળના નકામા તાર અને રેશમી દોરા તથા રૂ વગેરેનો ઉપયોગ કરીને રાખડીઓ તેમણે બનાવી હતી. બરાબર. નંબર 10, દિવ્યેશે રિયા માટે કારેલાના બીજવાળી રાખડી શા માટે બનાવી હતી? તો જવાબ આવશે, દિવ્યેશે રિયા માટે કારેલાના બીજવાળી રાખડી એટલા માટે બનાવી હતી કે તેને કારેલાનું શાક ખૂબ જ ભાવતું હતું, એટલે દિવ્યેશે રિયા માટે કારેલાના બીવાળી રાખડી બનાવી હતી. નંબર 11, દિવ્યેશ કોના કોના માટે એક સરખી રાખડીઓ બનાવી લાવ્યો હતો? તો જવાબ આવશે, દિવ્યેશ નેહા અને પ્રિયા માટે લાકડાના પારાવાળી એવી એક સરખી રાખડીઓ બનાવી લાવ્યો હતો. પાઠમાં ઘણા બધા મિત્રોના નામ આવે છે બેટા, એટલે તમારે દરેકના નામ યાદ રાખવા પડશે અને દિવ્યેશે કોના માટે કઈ પ્રકારની રાખડી બનાવી હતી એ પણ તમારે યાદ રાખવું પડશે, નહીં તો તમારો 1 માર્ક્સવાળો પ્રશ્નનો જવાબ ખોટો પડશે. નંબર 12, દિવ્યેશ ધૈર્ય માટે કેવી રાખડી લાવ્યો? શા માટે? તો જવાબ આવશે, દિવ્યેશ ધૈર્ય માટે મેઘધનુષના રંગોવાળી રંગબેરંગી રાખડી લાવ્યો, કારણ કે ધૈર્ય ચિત્રકાર છે, તેને ચિત્રો અને રંગો ખૂબ ગમે છે. બરાબર. રિયાને કારેલાનું શાક ભાવે છે, એટલે એના માટે કારેલાના બીમાંથી રાખડી બનાવીને લાવે છે, અને ધૈર્ય કલાકાર છે, એટલે એના માટે મેઘધનુષના રંગોવાળી રાખડી બનાવીને લાવે છે. નંબર 13, બધા ભાઈ બહેનોને રક્ષાબંધન ઉજવતા જોઈને દિવ્યેશને કોની યાદ આવી? બરાબર. એને પણ એક નાની બહેન હતી. બરાબર. પરંતુ એ એવા રોગમાં સપડાઈ ગઈ કે જેને કારણે એનું મૃત્યુ થઈ ગયું, એ જીવિત રહી શકતી નથી, એટલે એને યાદ આવે છે. બરાબર. બધા ભાઈ બહેનોને રક્ષાબંધન ઉજવતા જોઈને દિવ્યેશની તેની થોડા સમય પહેલાં આ દુનિયા છોડીને ચાલી ગયેલી નાની બહેનની યાદ આવે છે. નંબર 14, દિવ્યેશની નાની બહેન કેવી રીતે આ દુનિયા છોડીને ચાલી ગઈ? બરાબર. એક્સિડન્ટને કારણે, કોઈ બીમારીમાં સપડાઈને, બરાબર, જાતે મરી ગઈ, કંઈક તો કારણ હોય ને. તો કે દિવ્યેશની નાની બહેન એક બીમારીમાં સપડાઈ હતી, તેમાંથી તે સાજી થઈ શકી નહીં અને આ દુનિયા છોડીને તે ચાલી ગઈ. બરાબર. તેનું મૃત્યુ થાય છે. નંબર 15, દિવ્યેશે તેની બહેન માટે કાપડની ઢીંગલી શા માટે બનાવી હશે? વિચારો તો, કાપડની ઢીંગલી કેમ બનાવી હશે એના માટે? તો કે દિવ્યેશની નાની બહેનનું નામ ઢીંગલી હતું, તેને ઢીંગલીઓ ગમતી હતી, તેથી દિવ્યેશે તેના માટે કાપડની ઢીંગલી બનાવી હશે. નંબર 16, રિયા દિવ્યેશ માટે કેવી રાખડી લાવી હશે? રિયા દિવ્યેશ માટે ટીલડી વડે ગૂંથાયેલા દિવ્યેશ નામવાળી રાખડી લાવી હતી. બરાબર. દિવ્યેશ નામ વાળી રાખડી લાવી હતી અને એ પણ ટીલડીથી ગૂંથાયેલી. નંબર 17, ટીલડી વડે ગૂંથાયેલું નામ કેવી રીતે ભીંજાઈ ગયું? તો જવાબ આવશે, ટીલડી વડે ગૂંથાયેલું નામ દિવ્યેશના આંસુઓથી ભીંજાઈ ગયું. બરાબર ને. દિવ્યેશ રડી પડે છે કે આજે મારી બહેન નથી, એટલે મને રિયા રાખડી બાંધે છે, અને એનાથી રડી પડાય છે. નંબર 18, દિવ્યેશ માટે ફુરસદના સમયે રમતો રમવી એ શા માટે એક સપનું જ હતું? તો કે દિવ્યેશ ગરીબ પરિવારમાં જન્મ્યો હતો. ફુરસદના સમયે તેને તેના પિતાના ધંધામાં મદદ કરવા માટે જવું પડતું હતું. આથી ફુરસદના સમયે રમતો રમવી એ એના માટે એક સપનું જ હતું. બરાબર ને. કારણ કે ગરીબ પરિવારનો બાળક હતો, એટલે પિતાને એણે ટેકો કરવો પડતો હતો કે ભણ્યો તો છે જ, ભણવા તો જાય જ છે, પરંતુ ભણવા જઈને આવે ત્યાર પછી સ્કૂલ ટાઈમ પછી એ બાકીના સમયમાં પોતાના પિતાજીને મદદરૂપ થતો હતો. આગળ જોઈશું હવે આપણે કે દિવ્યેશની શાળામાં રક્ષાબંધનની ઉજવણી કેવી રીતે થઈ? મોટો પ્રશ્ન છે. બરાબર. તો કે દિવ્યેશની શાળાના આચાર્યશ્રીએ જાહેરાત કરી હતી કે સૌએ દિવ્યેશે બનાવેલી રાખડીઓ ખરીદીને શાળામાં રક્ષાબંધનની ઉજવણી કરવાની હતી.
સૌએ રક્ષાબંધનના દિવસે પોતપોતાના ભાઈ બહેનોને ઘરેથી શાળામાં બોલાવી લાવવાના હતા અને શાળામાં જ રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દિવ્યેશે સૌને મનગમતી રાખડીઓ બનાવીને આપી. સૌ ગમતી રાખડીઓ મેળવી ખૂબ રાજી થયા અને સુંદર અને લાગણીસભર રીતે એમણે રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવ્યો. બરાબર ને? 29 જુલાઈના દિવસે આચાર્યશ્રીએ એનાઉન્સમેન્ટ કર્યું હતું અને કહ્યું હતું કે તમે બધા જ દિવ્યેશ પાસેથી રાખડી ખરીદજો અને રક્ષાબંધનની ઉજવણી શાળામાં જ આપણે કરીશું, એટલે તમે તમારા ભાઈ બહેનોને લઈને આવજો. આ મોટો પ્રશ્ન જે છે એમાંથી જ 3 પ્રશ્નોના જવાબ આપણા બને છે. આપણે આગળ નાના પ્રશ્નોના જવાબમાં આ વસ્તુ શીખી ગયા છીએ. બરાબર? આગળ દિવ્યેશ વિશે 6-7 વાક્યો લખો. તો આપણે લખીશું કે દિવ્યેશ ઝૂંપડપટ્ટીમાં ગરીબ પરિવારમાં ઉછરતો હતો. તેના પિતા ચાની લારી કરતા હતા. આપણે પાઠ સમજાવીએ સમય દરમિયાન આપણને ખબર છે કે ગરીબ પરિવારમાં રહેતો હતો અને તેના પિતા ચાની લારી ચલાવતા હતા. દિવ્યેશ પિતાને ચાની લારી પર મદદ પણ કરતો હતો, વાસણ માંજતો હતો, ચા આપતો હતો જે વ્યક્તિ પીવા માટે આવે એને બરાબર, અને કુલ્ફી વેચતો હતો. આવા નાના નાના કામમાં પપ્પાને મદદરૂપ થતો હતો. શાળામાં પણ તે બધાને ખૂબ વહાલો લાગતો હતો, કારણ કે ડાયો છોકરો હતો, હોશિયાર છોકરો હતો. તે નકામી લાગતી વસ્તુઓમાંથી સુંદર કલા કારીગરીના નમૂના બનાવતો અને વેચતો. બરાબર? વેસ્ટમાંથી બેસ્ટ રાખડીઓ એણે બનાવીને, કારેલાના બીમાંથી, ચણોઠીમાંથી, પેલા પર્યાવરણના શિક્ષક માટે તો એમણે ચણોઠીમાંથી રાખડી બનાવી હતી. બરાબર ને? એકવાર રક્ષાબંધનના તહેવારમાં તેણે ભાતની રાખડીઓ બનાવીને શાળામાં સૌ વિદ્યાર્થીઓને વેચી પણ હતી. બરાબર ને? રૂમાંથી રાખડી બનાવે છે. આમ અલગ અલગ પ્રકારની રાખડીઓ તેણે બનાવી હતી. આમ દિવ્યેશ ખૂબ જ હોશિયાર, ચતુર અને વિશિષ્ટ કલાકાર હતો. અસ્તુ. જય હિન્દ, જય ભારત.